हेलो फ्रेंड्स, हर्षना किचन मेनू में तुम्हारू स्वागत छे। आजना स्पेशल मेनू में सफरजननी रेसिपी बनावीशुं अने तमारा घर में ज्यारे कोई शाक न होय त्यारे तमे आ रेसिपी बनावीने जरूरथी एकवार ट्राई करजो। गरम गरम खावानी तो खूब ज मजा पड़ी जशे। आ रेसिपी ने जोवा माटे वीडियो ने एंड सुधी जोजो अने तमने जो मारी रेसिपी पसंद आवे तो मारा वीडियो ने लाइक अने शेर करजो, मारी चैनल ने सब्सक्राइब करजो अने बाजू में आपेल बेल आइकन जरूरथी प्रेस करजो जेथी बधा नवा वीडियो नी नोटिफिकेशन तमने मळती रहे। तो चलो हवे रेसिपी स्टार्ट करीशुं। तो सौथी पहला सफरजन ने धोई लईशुं अने त्यार पछी एनी छाल उतारी लईशुं अने त्यार पछी वीडियो में जोई शको ते प्रमाणे सफरजन ने कापी लई एना नाना टुकड़ा करी लईशुं अने तमे आ रेसिपी बनावाना होय ते आगळ ज सफरजन ने कट करवानुं रहेशे। तो हवे गैस उपर पेन ने गरम करवा माटे मूकी देशुं अने पेन गरम थई जाय त्यार पछी तेमां 4 चमची जेटलुं घी उमेरीशुं। आ रेसिपी आपणे पूरेपूरी घीमां बनावीशुं अने घीनी जग्या उपर तमे बटरनो उपयोग पण करी शको छो। हवे त्यार पछी घी गरम थई गयुं छे तो हवे सफरजन ने कट कर्युं हतुं ते सफरजनना टुकड़ा आपणे घीमां नाखी देशुं अने एने घीमां सातळी लईशुं अने हवे थोड़ी वार पछी तमे जोई शको छो सफरजनना टुकड़ा घीमां सतड़ाई गया छे। तो त्यार पछी तेमां एक नानी चमची जेटलू आदुनी पेस्ट उमेरीशुं अने तमे आदुनी पेस्टनी जग्या उपर आदुने छीणीने पण उमेरी शको छो। हवे आदुने सफरजन जोड़े व्यवस्थित रीते मिक्स करी लईशुं। हवे आदुनी पेस्ट सफरजन जोड़े व्यवस्थित रीते मिक्स थई गई छे तो त्यार पछी आपणे तेमां मसाला उमेरी दईशुं। तो सौथी पहेला अर्धी चमची जेटली धाणा जीरू पाउडर उमेरीशुं। હવે ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલું લાલ મરચું ઉમેરીશું। ત્યાર પછી બે લીલા મરચાંને ઝીણા સમારી લીધા છે તો તેને ઉમેરી દઈશું અને ત્યાર પછી આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। હવે આ બધા મસાલા મિક્સ થઈ ગયા છે તો ત્યાર પછી તેમાં અડધી વાડકી જેટલું ઝીણું સમારેલું ટામેટું ઉમેરી દઈશું અને મેં આદુની પેસ્ટ બનાવી હતી ત્યારે મીઠું ઉમેરી દીધું હતું તો તમારે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને ત્યાર પછી તેમાં ઝીણી સમારેલી લીલી કોથમીર ઉમેરી દઈશું અને ત્યાર પછી અડધી ચમચી જેટલું કાશ્મીરી મરચું ઉમેરી દઈશું। હવે આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું અને ત્યાર પછી 1 થી 2 મિનિટ માટે એને કૂક થવા દઈશું અને હવે 2 મિનિટ થઈ ગઈ છે અને ત્યાર પછી તમે જોઈ શકો છો સફરજનની આ રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે અને આને આપણે સફરજનનું શાક કહીશું। અને તમે આવું સફરજનનું શાક બનાવવાનું ક્યારે વિચાર્યું પણ નહીં હશે અને તમે કોઈ દિવસ બનાવીને ખાધું પણ નહીં હશે। તો ચાલો હવે આ શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું અને આ શાક તો તમને શિયાળામાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડી જશે અને તમે એની સાથે બાજરીનો રોટલો સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે। અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે તમે કોઈ પણ ફ્રૂટના શાક બનાવો ત્યારે એમાં લસણ અને ડુંગળી એ બંનેનો ક્યારે પણ ઉપયોગ ના કરવાનો। હવે એના ઉપર લીલી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને અડધી ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી દઈશું જેથી સફરજનનું શાક ચટપટું એકદમ ટેસ્ટી લાગશે। છે ને એકદમ નવી અને સરળ રેસીપી, તો આ સફરજનના શાકની રેસીપી તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો અને કમેન્ટમાં લખી મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી અને સાથે સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું એક નવી રેસીપી સાથે। થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો।